हेलो दोस्तों, मारी गुजराती कम्प्यूटर यूट्यूब चेनल में आपनु स्वागत है। तो आजना वीडियो नी अंदर दोस्तों आपणे एक्सेल ट्रीक नी अंदर कोईपण एक्सेल नी अंदर आपणे वर्क करेलू होय एने आपणे पीडीएफ फाइल में कई रीतना बनावी शकाय ते आजना वीडियो नी अंदर शीखवानुं छे। सौप्रथम तो आपणे एक्सेल नी अंदर जे आपणे पीडीएफ फाइल बनाववानी होय ई बधुं टाइपिंग छे ई करी लेवानुं। लास्ट में आपणे अहींया तमने जोवा मळशे मेनू, फाइल मेनू, बराबर। ए फाइल मेनू पर तमारे क्लिक करवानुं। पछी अहींया तमने जोवा मळशे सेव एज, सेव एज उपर तमारे क्लिक करवानुं। आपणे फाइल क्यां सेव करवानी छे? धीस पीसी, बराबर। तो पीसी नी अंदर तमारे लोकेशन पहेला सेट कर लेवानुं। पछी फोल्डर होय अहींया तमने जोवा मळशे, बराबर। ए फोल्डर उपर तमारे डबल क्लिक करवानुं એટલે આ રીતના એક સેવ એજ નો વિન્ડો ઓપન થશે। અહીં તમારે ફાઇલ નેમ કોઈ પણ આપી દેવાનું, બરાબર। આપણે આપીએ ક્રિએટ પીડીએફ ફાઇલ, બરાબર। હવે અહીં સેવ એજ ટાઈપ છે, બરાબર। અત્યારે આપણે એક્સેલ વર્કબુક જોવા મળશે તમને, બરાબર। એની ઉપર તમારે ક્લિક કરવાનું। અહીં તમને ઘણા બધા ફોર્મેટ જોવા મળે, એમાંથી આપણે પીડીએફ છે એ સર્ચ કરી લેવાનું। અહીં તમને જોવા મળશે પીડીએફ, બરાબર। એની ઉપર તમારે માઉસથી ક્લિક કરી દેવાનું। પછી અહીંયા તમને જોવા મળશે સેવ બટન લાસ્ટમાં, બરાબર। અહીંયા ઘણા બધા ઓપ્શન છે, ઓથર ટાઈપ ને એ બધું તમારે ટેગ, બરાબર। તમારે કોઈ પણ ટેગ એડ કરવો હોય તો કરી શકો। ઓપ્ટિમાઇઝ ફોર, બરાબર। અહીંયા તમારે સ્ટાન્ડર્ડ પબ્લિશિંગ, ઓનલાઈન એન્ડ પ્રિન્ટિંગ, પછી મિનિમમ સાઇઝ પબ્લિશિંગ ઓનલાઈન, પછી ઓપન ફાઇલ આફ્ટર પબ્લિશિંગ। અહીંયા તમે સેવ કરશો એટલે ફાઇલ છે પીડીએફ ફાઇલ છે ઓપન થશે, બરાબર। તો લાસ્ટમાં તમારે સેવ બટન છે એની ઉપર તમારે ક્લિક કરી દેવાનું, એટલે થોડીક પ્રોસેસ થશે અને પીડીએફ ફાઇલ છે એ વ્યૂ થશે। અહીંયા તમને જોવા મળશે ક્રિએટ પીડીએફ ફાઇલ જે આપણે બનાવી હતી .pdf, બરાબર। એડોબ રીડરમાં ઓપન થઈ 2 પેજ છે, બરાબર। આ રીતના 2 પેજ બનાવી શકાય। પછી આ પીડીએફ ફાઇલ અહીંથી ક્લોઝ કરી દેવાની। જો દોસ્તો તમારી પાસે એક્સેલ અથવા તો એમએસ ઓફિસ એક્સેલ છે, એમએસ ઓફિસનું લેટેસ્ટ વર્ઝન હશે તો જ પીડીએફ ફાઇલ છે સેવ એજમાંથી થશે। જો ઓલ્ડ 2007નું જે એમએસ ઓફિસનું વર્ઝન હશે તો તમારે એક્સ્ટ્રા સોફ્ટવેર છે એ તમારે એડ કરવો પડે, પીડીએફ ક્રિએટ નામનો, તો જ તમે એમાં પીડીએફ બનાવી શકો। આમાં ડાયરેક્ટલી એમએસ ઓફિસ 2021 વર્ઝન છે એમાં ડાયરેક્ટલી ફાઇલની અંદર જ પીડીએફ આપી દીધેલ છે, એટલે ડાયરેક્ટ આમાં પીડીએફ ફાઇલ બની જાય, આમાં કોઈ પ્રોબ્લેમ રહેતો નથી। એટલે તમારે જો દોસ્તો ડેઈલી તમારે કોઈ પણ ફાઇલ છે એક્સેલ, વર્ડ અથવા તો બીજા કોઈ એમએસ ઓફિસના સોફ્ટવેર છે, એપ્લિકેશન છે, એમાં તમારે ડેઈલી વર્ક કરીને પીડીએફ બનાવવાનું થતું હોય તો એમએસ ઓફિસ છે 2021 ઇન્સ્ટોલ કરી દેવાનું। જો તમારે ડાઉનલોડ કરવું હોય તો મારી વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, ત્યાંથી તમે એમએસ ઓફિસ 2021 વર્ઝન છે એ તમે ડાઉનલોડ કરીને તમારા કોમ્પ્યુટરમાં ઇન્સ્ટોલ કરી શકો। આ પહેલાં મેં દોસ્તો એમએસ ઓફિસ 2021નો વિડીયો છે ઇન્સ્ટોલિંગ કઈ રીતના કરાય, કઈ રીતના ડાઉનલોડ કરાય, બરાબર। એ વિડીયો મેં બનાવેલો છે, એ વિડીયોની લિંક પણ હું ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, ત્યાંથી તમે વિડીયો જોઈને કઈ રીતના એમએસ ઓફિસ 2021 છે એ કઈ રીતના ઇન્સ્ટોલ કરાય કોમ્પ્યુટરમાં અથવા લેપટોપમાં, બરાબર। એ વિડીયો બનાવેલો છે એ તમારે પૂરો જોઈને એમએસ ઓફિસ છે એ તમારે ઇન્સ્ટોલ કોમ્પ્યુટરમાં કરી દેવાની। પછી તમારે ઓપન કરશો એટલે આ રીતના એમએસ એક્સેલની અંદર તમે પીડીએફ ફાઇલ છે એ બનાવી શકશો। તો આજના વિડીયોની અંદર દોસ્તો આપણે એક્સેલની અંદર કોઈ પણ વર્ક કરેલું હોય ને પીડીએફ ફાઇલ કઈ રીતના બનાવી શકાય તે શીખ્યા। અને આ દોસ્તો તમને વિડીયો ગમે તો લાઇક અને શેર કરજો। અને આ દોસ્તો તમે મારી યુટ્યુબ ચેનલમાં નવા હોય તો મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, અને સાથે સાથે બાજુમાં રહેલું બેલ આઇકોન છે એને પણ પ્રેસ કરવાનું ભૂલશો નહીં, જેથી કરી હું મારી યુટ્યુબ ચેનલમાં વિડીયો અપલોડ કરું એટલે તમને તરત જ નોટિફિકેશન મળી રહે અને સૌથી પહેલાં તમે મારો વિડીયો જોઈ શકશો। થેન્ક યુ।